જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચર ની અંદર અચલ આધારની રીત, પરંપરિત આધારની રીતના સૂચકાંક અને એના દાખલાઓ આપણે જોયા. અચલ આધારની રીતનું સૂત્ર હતું ચાલુ વર્ષના ભાવ છેદમાં આધાર વર્ષના ભાવ ગુણ્યા 100. જ્યારે પરંપરિત આધારની રીતનું સૂત્ર હતું ચાલુ વર્ષના ભાવ છેદમાં અગાઉના વર્ષના ભાવ ગુણ્યા 100. આ સૂત્ર તમારે દરરોજ તૈયાર કરવાના છે અને યાદ રાખવાના છે, બરાબર. હવે આપણે આજે જે લેક્ચર છે એની અંદર એક નવી રીત શીખવાની છે. સામાન્ય ફેરફાર સાથે જ રીત છે. જૂનું બધું આપણે કવર કરતા કરતા સાથે નવી રીત શીખવાની છે. અચલ આધારને ભૂલવાનું નથી. અત્યારે જે ટોપિક શીખવાડું છું એમાં ઓલરેડી અચલ આધારનો સમાવેશ થશે, પરંપરિત આધારના રીતનો સમાવેશ થશે, પણ એમાં થોડો વધારો આવશે. તમે જે ભણ્યા અચલ આધારની રીત, હવે અચલ આધારની રીત અલગ અલગ વર્ષો માટે એક જ વસ્તુની ચલ રાશિની કિંમત ઉપરથી ભણ્યા છે. અત્યારે જે શીખવાડવાનું છે એ એક કરતા વધારે વસ્તુઓની ચલ રાશિની કિંમત ઉપરથી અચલ આધારની રીતે સૂચકાંક શોધવાનો છે, પણ સામાન્ય સૂચકાંક શોધવાનો છે. સામાન્ય સૂચકાંક શોધવા માટેનું સૂત્ર છે જેટલી પણ વસ્તુ આપેલી હોય એ દરેક વસ્તુના એક વર્ષના ભાવનો જે સૂચકાંક મળે એને ગુણ્યા વસ્તુઓની સંખ્યા. એટલે આપણું સૂત્ર છે કે સામાન્ય સૂચકાંક એટલે જેટલી પણ વસ્તુ હોય એનો સરવાળો છેદમાં 3 વસ્તુ હોય તો 3, 4 વસ્તુ હોય તો 4. હવે આ સામાન્ય સૂચકાંકમાં આ રીતે આખી માહિતી આપેલી છે. વર્ષ આપેલા છે 2011, 2012, 2013, 2014, 2015. આ બાજુ તમને ત્રણે ત્રણ વસ્તુ આપી છે. આપણી પાસે ત્રણ વસ્તુ છે, ઘઉં, ચોખા અને ખાંડ. એના ભાવ આપેલા છે. આ જો દરેક વસ્તુના દરેક વર્ષ પ્રમાણે ભાવ આપેલા છે. એ ભાવના આધારે તમને કીધું છે કે અચલ આધારની રીતનો ઉપયોગ કરી સામાન્ય સૂચકાંક શોધો. તો અચલ આધારની રીત એનો ઉપયોગ કરવાનો. તો એના સૂચકાંકનું સૂત્ર શું છે આપણું? તો કે સર ચાલુ વર્ષના ભાવ છેદમાં આધાર વર્ષના ભાવ ગુણ્યા 100. આપણે આ માહિતીમાં લખેલું છે કે 2011 એ આધાર વર્ષ છે. આધાર વર્ષ તરીકે તમારે 2011 ને ધ્યાનમાં લેવાનું છે. એટલે કે 2011 ના જે ભાવ છે એ તમારા માટે આધાર વર્ષના ભાવ છે. જેમ કે ઘઉં, તો ઘઉંમાં 2011 ના ભાવ કેટલા રૂપિયા છે? 18. તો ઘઉંનો જે ભાવ છે 18 રૂપિયા 2011 નો, એ 2012, 2013, 2014 અને 2015 એ દરેક વર્ષ માટે તમારે છેદમાં જે આધાર વર્ષના ભાવ મૂકવાના છે એ 18 જ આવશે. એટલે 18.5 ભાગ્યા 18 ગુણ્યા 100. બીજામાં 18.9 ભાગ્યા 18 ગુણ્યા 100. ત્રીજામાં 19 ભાગ્યા 18 ગુણ્યા 100 અને ચોથા 2015 માં 19.5 ભાગ્યા 18 ગુણ્યા 100. બરાબર ખ્યાલ આવ્યો? પહેલી વસ્તુ કે 2011 ને આધાર વર્ષ કીધું છે, તો આધાર વર્ષનો ભાવ જે 18 રૂપિયા છે એ 2012, 2013, 2014 અને 2015 માટે છેદમાં એનો એ ભાવ રહેશે. એવી રીતે ચોખાનો 2011 નો ભાવ કેટલો છે? 30. તો આ ચોખાના દરેક વર્ષના જે ભાવ છે એમાં આ તમારે છેદમાં આધાર વર્ષના ભાવ જે લેવાના છે એ કેટલા રહેશે? 30 ના 63. એટલે પહેલામાં તો આપણે ખ્યાલ જ છે 30 ના છેદમાં 30. બીજામાં ચાલુ વર્ષના 36, આધાર વર્ષ 30 ગુણ્યા 100. ચોથાની અંદર ચાલુ વર્ષ 38, આધાર વર્ષ 30 ગુણ્યા 100. ચોથામાં 2014 માં પણ ચાલુ વર્ષ 38, આધાર વર્ષ 30 ગુણ્યા 100. 2015 માં ચાલુ વર્ષ 39, આધાર વર્ષ 30 ગુણ્યા 100. તો ચોખામાં પણ આપણે સેમ ઘઉંની જેમ જ ગણતરી કરી. 2011 નો જે ભાવ હતો એ બધા જ વર્ષની અંદર છેદમાં એ જ આવ્યો. અચલ આધારની રીત એટલે એક જ લાગુ પડે. ચાલુ વર્ષના ભાવ છેદમાં આધાર વર્ષના. એવી રીતે ખાંડ, તો ખાંડની અંદર તમારો આધાર વર્ષ 2011 નો ભાવ કેટલો છે? 30. તો આ દરેક વર્ષના છેદમાં જે આપણે સૂચકાંક શોધીએ એટલે ભાવ કેટલો આવશે?
30 એટલે પહેલામાં 30 ના છેદમાં 30 ગુણ્યા 100, બીજામાં 31 છેદમાં 30 ગુણ્યા 100, ચોથામાં 32 છેદમાં 30 ગુણ્યા 100, પછી 34 છેદમાં 30 ગુણ્યા 100 અને છેલ્લે 36 છેદમાં 30 ગુણ્યા 100. હવે તમારે બધી જ વસ્તુઓના આન્સર શોધવાના છે. એટલે આનું જે બધાનું ડિવિઝન કરવાનું છે એ પહેલા આપણે લઈએ વર્ષ 2011. તો વર્ષ 2011 માં 18 ના છેદમાં 18 ગુણ્યા 100 એટલે પહેલાનો જવાબ 100, બીજામાં પણ જવાબ 100 કેમ કે 30 ના છેદમાં 30, ત્રીજાનો જવાબ પણ 100. આ બધાના જવાબ વર્ષના મળી જાય એટલે જેટલી વસ્તુઓ હોય એના સૂચકાંકનો સરવાળો કરવાનો. 100 + 100 + 100 એટલે કેટલા થશે સરવાળો? 300. સરવાળો મળી ગયો તમને 300. હવે સામાન્ય સૂચકાંક શોધવો હોય તો તમને મેં સૂત્ર લખાયું છે સરવાળો છેદમાં કેટલી વસ્તુ છે? 1 2 ને 3. તો આપણે છેદમાં 3 એટલે 300 છેદમાં 3 બરાબર કેટલા આવશે? 100. એટલે પહેલા વર્ષ 2011 નો તમને સામાન્ય સૂચકાંક મળી ગયો. હવે વર્ષ 2012 ની ગણતરી કરીએ તો વર્ષ 2012 માં 18.5 ભાગ્યા 18 એટલે કેટલા આવશે? 102.78. તમારે આવશે 77, પણ પાછળ 5 કે 5 થી મોટી સંખ્યા હોય એટલે આપણે પ્લસ કરી દઈએ છીએ એટલે 102.78. બીજામાં 36 ભાગ્યા 30 એટલે કેટલા આવશે? 120. 36 ભાગ્યા 30 ગુણ્યા 100. તમારે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવાનો છે એટલે કેલ્ક્યુલેટરમાં કરવાનું. 36 ભાગ્યા 30 ગુણ્યા 100 એટલે 120. ચોથામાં 31 ભાગ્યા 30 ગુણ્યા 100. તો તમે કેલ્ક્યુલેટર વાપરો એટલે 31 ભાગ્યા 30 ગુણ્યા 100 એટલે 103.33 આવશે. 2012 ના દરેક વસ્તુના સૂચકાંક મળી ગયા. હવે એનો સરવાળો કરવાનો. 102.78 પ્લસ 120 પ્લસ 103.33 એટલે સરવાળો કેટલો આવે? તો કે 326.11. આ ત્રણેયનો સરવાળો આવ્યો 326.11. સામાન્ય સૂચકાંકનું સૂત્ર છે સરવાળો છેદમાં વસ્તુઓ. તો વસ્તુઓ કેટલી? 3. તો 326.11 ભાગ્યા 3 એટલે જવાબ આવે 108.7. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી જવાબ લાવો એટલે 326.11 ભાગ્યા 3 કરશો એટલે જવાબ કેટલો આવશે? 108.7. હવે એની જ રીતે ગણતરી આપણે વર્ષ 2013 ની કરવાની. તો 18.9 ભાગ્યા 18 ગુણ્યા 100 કેટલા આવે? તો કે 105. 18.9 ભાગ્યા 18 ગુણ્યા 100 એટલે 105. પછી 38 ભાગ્યા 30 ગુણ્યા 100 એટલે જવાબ કેટલો આવે? 126.67. જવાબ છે 66 છેલ્લે. પણ મેં તમને હમણાં કીધું એમ 5 કે 5 થી મોટી સંખ્યા છેલ્લે હોય તો એક આંકડો પ્લસ કરી દેવાનો. પછી 32 ભાગ્યા 30 ગુણ્યા 100 એટલે જવાબ આવે 106.67. એટલો જવાબ આવ્યો 106.67. હવે આ ત્રણેયનો સરવાળો ફરીથી 105 પ્લસ 126.67 પ્લસ 106.67 કુલ સરવાળો કેટલો થાય? તો કે 338.34. સરવાળો કેટલો? 338.34. હવે આપણું સૂત્ર પ્રમાણે સામાન્ય સૂચકાંક એટલે સરવાળો છેદમાં વસ્તુની સંખ્યા. તો વસ્તુ છે 3. સરવાળો આવ્યો 338.34 ભાગ્યા 3 એટલે જવાબ કેટલો આવે? 338.34 ભાગ્યા 3 એટલે 112.78. આ કેલ્ક્યુલેટર ની અંદર કરજો એટલે તમારી જાતે ગણવાનું છે. 338.34 ભાગ્યા 3. હવે એવી રીતે વર્ષ 2014 તો 2014 ની અંદર 19 ભાગ્યા 18 ગુણ્યા 100. તો 19 ભાગ્યા 18 ગુણ્યા 100 કરશો એટલે 105.56 આવશે. એટલે આવશે 55. પણ મેં કીધું રૂલ્સ યાદ રાખવાનો. 5 કે 5 થી મોટી સંખ્યા હોય તો એ પ્લસ. બીજા 38 ભાગ્યા 30 ગુણ્યા 100
એટલે કેટલા આવશે 126.67 126.67 પછી 34/30 ગુણ્યા 100 34/30 ગુણ્યા 100 એટલે 113.33 113.33 હવે આ ત્રણેયનો સરવાળો 105.56 પ્લસ 126.67 પ્લસ 113.33 એટલે જવાબ આવે 345.56 કેટલો સરવાળો થયો 345.56 હવે આપણા નિયમ પર સૂત્ર પ્રમાણે જે કુલ સરવાળો આવે એને વસ્તુની સંખ્યાથી ભાગાકાર કરીએ તો 345.56 ભાગ્યા 3 એટલે જવાબ કેટલો આવે 115.19 અને હવે છેલ્લે એક રહ્યું 2015 તો 2015 ની અંદર 19.5 ભાગ્યા 18 એટલે જવાબ આવે 108.33 108.33 આપણો જવાબ આવ્યો પહેલા બીજામાં 39 ભાગ્યા 30 ગુણ્યા 100 એટલે જવાબ આવે 130 અને ત્રીજામાં 36 ભાગ્યા 30 ગુણ્યા 100 એટલે જવાબ આવે 120 આ ત્રણેયનો સરવાળો કરો 120 પ્લસ 130 પ્લસ 108.33 એટલે 358.33 હવે આપણા સામાન્ય સૂચકાંકનું સૂત્ર 358.33 ભાગ્યા 3 એટલે જવાબ આવે 119.44 તો સામાન્ય સૂચકાંકનો ખ્યાલ આવી ગયો બધાને સામાન્ય સૂચકાંક અચળ આધારની રીતે શોધાય અને પરંપરિત આધારની પણ રીતે શોધાય ફરીથી એક જ મિનિટ માટે તમને રિવિઝન કરાવી દઉં અચળ આધારની રીતનું સૂત્ર બધાએ યાદ છે ને યાદ રાખવાનું ચાલુ વર્ષના ભાવ છેદમાં આધાર વર્ષના ભાવ 2011 આપણું આધાર વર્ષ તો આધાર વર્ષનો સૂચકાંક હંમેશા 100 આવે 100 100 અને 100 જવાબ પણ 100 પછી તો તમને સૂત્ર પ્રમાણે માહિતી જ મૂકવાની છે અને સામાન્ય સૂચકાંકનું સૂત્ર જેટલા પણ સૂચકાંક શોધ્યા હોય વસ્તુઓના એનો સરવાળો ભાગ્યા વસ્તુની સંખ્યા